Welcome back friends. In our last video of Standard 10 Unit 4, The Wonderful Creation, we saw that good Lord was creating a creature when the angel came to him and asked about that creature. Lord explained to him the details of the creation. Lord told him that all the parts of the creation should be movable and replaceable. The creation has 6 pairs of hands and 3 pairs of eyes. The creation has a lap that disappears when she stands up. A kiss of the creation can cure everything from a broken leg to a broken heart. The creation can run a family of 6 members only on half a kilo of cabbage. He also talked about the eyes of the creation. He said the creation has 3 pairs of eyes. One pair of eyes is to look at the children through closed doors, see the children through closed doors. Second pair of eyes is to look at the children and say, "I love you, I understand you," without speaking a word. And the third pair of eyes is to see all the secret things without opening them. We saw all this, and that creation was mother. Means the Lord was making a standard model of mother. Mata kevi hovi joye te tya darshavyu che ane apne te anubhavyu che ke mata kevi hoy che. ભગવાને જે બાબતો દર્શાવી છે, ભગવાને જે બાબતો ઈચ્છી છે, તે બધી બાબતો આપણે આપણી માતામાં જોતા હોઈએ છીએ. અને તે સમયે એન્જલ રિક્વેસ્ટેડ ધ લોર્ડ ટુ ટેક રેસ્ટ. હવે આગળ શું બને છે તે આપણે આજના વિડીયોમાં જોઈશું. બિફોર વી રીડ ધ લેસન, લેટ સી ધ વર્ડ્સ દેટ વી વિલ કમ અક્રોસ વાઇલ રીડિંગ. શબ્દો આપણે હંમેશા પહેલાં એટલા માટે જોઈએ છે કે પાઠ આપણે જ્યારે વાંચતા હોઈએ, સમજવાનો પ્રયત્ન કરીએ, ત્યારે આ શબ્દોના અર્થ આપણે જે જાણીએ છીએ તે આપણને સમજવામાં વધારે મદદરૂપ થાય છે. જોઈએ, એન્ડ્યોર મીન્સ ટોલરેટ, બેર સહન કરવું, ગેટ ઇરિટેટેડ મીન્સ ગેટ એંગ્રી, ગેટ એનોઇડ ચીડાઈ જવું, ગુસ્સે થઈ જવું, કોમ્પ્રોમાઇઝ, મેક અ સેટલમેન્ટ ગુજરાતીમાં સરસ શબ્દ છે, સમાધાન કરવું, મિરેકલ વંડર ગુજરાતીમાં કહીએ તો ચમત્કાર, રીઝન એટલે જો સંજ્ઞા તરીકે તેનો અર્થ લઈએ છીએ તો તેનો અર્થ થાય છે કારણ. ક્રિયાપદના સ્થાને આવે છે તો આપણે કહીએ છીએ થિંક લોજિકલી, તર્કબદ્ધ વિચાર કરવો, દેટ ઇઝ કોલ્ડ રીઝનિંગ. પ્રાઇડ આ સંજ્ઞા છે, દેટ ઇઝ સેલ્ફ રિસ્પેક્ટ, સ્વમાન, આત્મસન્માન. પ્રાઇડનું એડજેક્ટિવ થાય છે પ્રાઉડ, પણ પ્રાઉડ તે થોડો નેગેટિવ અર્થ આપે છે. ઘમંડી, અહંકારી, અભિમાની તે સંદર્ભ આવે છે. આ શબ્દોનો અર્થ આપણે યાદ રાખશું. લેટ્સ રીડ ધ લેસન નાઉ. લોર્ડ રિક્વેસ્ટેડ ધ એન્જલ, પ્લીઝ ગો ટુ બેડ, ડુ નોટ ટેક સો મચ ટ્રબલ ઇન અ સિંગલ ડે. આઈ કેનોટ, હી રિફ્યુઝડ. આઈ હેવ ઓલમોસ્ટ કમ્પ્લીટેડ ધ વર્ક. I have put the best of my ideas into the model. Now, this mother will heal herself when she is sick. She would be able to feed a family of 6 members only on half a kilo of cabbage. And she would manage a child's bath, play, study, food and sleep without getting irritated. The angel went round the model of the mother slowly. He touched it and said, "It's too soft." "But very tough," said the Lord, excited. "You cannot imagine what this mother can do and endure." ગઈ વખતે આપણે અહીં જટક્યા હતા. The angel requested the Lord to go to bed and not to take so much trouble in a single day. But the Lord refused. He said, "No, I cannot go to bed. I cannot take rest. I have almost completed the work.
ओनली सम वर्क लिटल वर्क इज लेफ्ट मोटा भागनु कार्य तो पूरु थई गयु छे जो अहीं भगवान कहे छे आई हेव पुट माई बेस्ट ऑफ माई आइडियाज इन टू दीस मॉडल शक्य हता तेटला सारामां सारा विचारों तेणे एमां मूकेला हता अने ईश्वर अहीं कहे छे के हवे आ माता शुं करी शके छे सी दीस मधर केन हील हर सेल्फ वेन शी इज सीक माता बीमार होय पोते पोताने साजी करी शकशे शी वुड बी एबल टू फीड अ फेमिली ऑफ सिक्स मेम्बर्स આપણે જાણીએ છીએ માતા છ વ્યક્તિની ફેમિલી ગમે તેટલી મોટી ફેમિલી હોય બધાને પૂરતો ખોરાક મળી રહે તેના પ્રયત્નોમાં હોય છે ઘરમાં કદાચ રાંધવાની સામગ્રી ઓછી હોય તો પણ માતા પોતાની સૂઝ વાપરી અને બધાને પૂરતું થઈ રહે તે રીતે તે સામગ્રીનો ઉપયોગ કરીને રાંધે છે શી વુડ બી એબલ ટુ મેનેજ અ ચાઇલ્ડ્સ બાથ શી કેન મેનેજ આપણે જાણીએ છીએ નાનું બાળક હોય માતા તેને નવડાવે રમાડે અભ્યાસમાં મદદ કરે તેનો ખોરાક અને તેની ઊંઘ આ બધી જ બાબતો માતા કોઈ પણ જાતના ગુસ્સા વગર ચીડ વગર પ્રેમથી આ કાર્ય કરે છે આપણે અનુભવ્યું છે સો મધર કેન ડૂ ઓલ ધીસ થિંગ્સ હવે એન્જલને થયું કે લાય જોવા તો દે નજીકથી સો હી વેન્ટ વેરી ક્લોઝ ટુ ધ મોડેલ એન્ડ હી ટચડ ઇટ તો માં એ એને સ્પર્શ કરે છે ત્યારે ખબર પડે છે ઇટ્સ ટુ સોફ્ટ અહીંયા સોફ્ટ એટલે આપણે નરમ કહીશું અને આપણે જોઈએ છીએ માતાનો સ્વભાવ કેવો હોય છે નરમ હોય છે પણ ભગવાન શું કહે છે વેરી ટફ મજબૂત કાઠા હૃદયની શી કેન એન્ડ્યોર સહન કરી શકે એનામાં ખૂબ સહનશીલતા હોય છે અને આપણે આ જોયું છે કે માતા કેટલું સહન કરતી હોય છે અને બધાનું કાર્ય કરતી જતી હોય છે So Lord says, mother is very tough. You cannot imagine what this mother can do and endure. તે શું કરી શકે અને શું સહન કરી શકે તે તમે કલ્પના પણ નથી કરી શકતા. Let's see the questions from this paragraph. What did the angel request the Lord? The angel requested the Lord to go to bed and not to take so much trouble in a day. Next question, what would the mother do when she is sick? આ પ્રશ્ન what can the mother do તે રીતે પણ પૂછી શકાય. જો એબિલિટી પૂછી હોય તો આપણે એબિલિટીના રૂપમાં લખીશું. સંભાવનાના સ્વરૂપમાં પૂછ્યું હોય તો તે સ્વરૂપે લખીશું. જે સહાયકારી ક્રિયાપદનો ઉપયોગ કરીને પૂછ્યું હોય તે પ્રમાણે આપણે જવાબ લખીશું. Mother would heal herself when she is sick. Next question, what would the mother do for her child? આજ બાબત આગળના પ્રશ્નની જેમ કેન થી પણ પૂછી શકાય. આપણને કેન થી પૂછે છે તો આપણે જવાબમાં કેન નો ઉપયોગ કરીશું. અહીંયા વુડ છે તો આપણે વુડ ની રીતે લઈશું. The mother would manage a child's bath, play, study, food and sleep without getting irritated. હવે અહીંયા પ્રશ્ન છે ચોથો પ્રશ્ન, what can a mother do? આ લાંબો પ્રશ્ન છે જે શોર્ટ નોટમાં પણ મદદરૂપ થઈ શકે છે. અ વન્ડરફુલ ક્રિએશનની શોર્ટ નોટ આવે ત્યારે આ બધી બાબતો આપણે તેમાં સાંકળતા હોઈએ છીએ. અ મધર કેન હીલ હરસેલ્ફ વેન શી ઇઝ સીક. શી કેન ફીડ અ ફેમિલી ઓફ સિક્સ મેમ્બર્સ ઓનલી ઓન half a kilo of cabbage. She can manage a child's bath, play, study, sleep without getting irritated. હજી આગળના પેરેગ્રાફમાં એક બે વાક્ય આવશે તે પણ આપણે આમાં ઉમેરીશું. She can think, compromise and reason. She can compromise and reason એ આપણે અહીંયા ઉમેરીશું. Next question, what did the angel feel after touching the model of the mother? આનો જવાબ આપણે થોડી જુદી રીતે લખીશું. When the angel touched the model of the mother, he felt that it was very soft. બીજી અહીંયા આપેલી રીતે લખવું હોય તો તે રીતે પણ આપણે લખી શકીશું. After touching the model of the mother, the angel felt that it was very soft. See, અહીંયા આન્સર 6 છે, ક્વોલિટીઝ ફાઉન્ડ ઇન અ મધર, જે આપણે અગાઉ વાત કરેલી છે તે પ્રમાણે જ લખીશું. એમાં
વોટ કેન ધ મધર ડુ તે બાબત આપણે ધ્યાનમાં લઈશું. આગળના પેરેગ્રાફમાં લોર્ડ ટોલ્ડ ધ એન્જલ, યુ કેન નોટ ઇમેજિન વોટ ધીસ મધર કેન ડુ એન્ડ એન્ડ્યોર. આવું કહ્યું હતું કે તમે કલ્પના ન કરી શકો. એટલે એન્જલ અહીંયા પૂછે છે, કેન ઇટ થિંક, કેન ધીસ મધર થિંક? લોર્ડ સેડ, નોટ ઓનલી થિંક બટ કેન રીઝન એન્ડ કોમ્પ્રોમાઇઝ ટુ. ધ લોર્ડ સેડ, ધ એન્જલ વોઝ ઇમ્પ્રેસ્ડ. હી વેન્ટ ક્લોઝર ટુ ધ મોડલ એન્ડ મૂવડ હિઝ ફિંગર અક્રોસ ધ ચીક. ઓ લોર્ડ, હર આઈઝ આર લીકિંગ. હાઉ ડીડ ધીસ હેપન? ઇટ મસ્ટ બી અ ટીયર. I have not put it there. It is a miracle, the Lord exclaimed. But what is a tear for my Lord? It is something unique. Maybe it is for pain, joy, pride, disappointment, loneliness, etc. The Lord explained. What a wonderful creation! આ છેલ્લા શબ્દો કોણ બોલ્યું છે? ધ એન્જલ. હી એક્સક્લેમ, વોટ અ વન્ડરફુલ ક્રિએશન. સો મિત્રો, અહીંયા કહ્યું છે, મેં આગળ વાત કરી હતી કે જ્યારે આપણે વોટ કેન અ મધર ડુ લખીશું ત્યારે આ બાબત અહીંયા સાંકળીશું. તેમાં મધર કેન રીઝન એન્ડ કોમ્પ્રોમાઇઝ, તે તર્કબદ્ધ વિચાર કરી શકે છે, તે સમાધાન કરી શકે છે. આપણે જાણીએ છીએ મુશ્કેલીઓમાં સૌથી સારામાં સારું સમાધાન ઘરમાં કોઈ વ્યક્તિ કરતી હોય તો તે માતા છે. ખોરાકની બાબત હોય, પોતાના આનંદની વાત હોય, એ પહેલાં પોતાના બાળકોનો, પોતાના કુટુંબના વિશે વિચારે છે, પોતાની ખુશીઓનો તે ભોગ આપી શકે છે. નાઉ ધ એન્જલ વોઝ વેરી મચ ઇમ્પ્રેસ્ડ એન્ડ હી વેન્ટ ક્લોઝ એન્ડ હી મૂવડ હિઝ ફિંગર અક્રોસ ધ ચીક. ચીક એટલે ગાલ. એના ગાલ ઉપર એના હાથ ફેરવે છે અને એને ખ્યાલ આવે છે કે હર આઈઝ આર લીકિંગ, એની આંખો ચૂવે છે, આંખોમાંથી પ્રવાહી વહી રહ્યું છે. તો ગોડ વોઝ સરપ્રાઇઝ્ડ, હાઉ ડીડ ધીસ હેપન? મેં તો એને અશ્રુ આપ્યું નથી અને આવ્યું ક્યાંથી? ઇટ ઇઝ અ મિરેકલ, આવો ચમત્કાર. સી, ભગવાને ન આપેલી એક અજોડ વસ્તુ માતા પાસે આવી, એન્ડ દેટ વોઝ અ ટીયર. માતાની પાસે આંસુ છે. તે આંસુ શાના માટે છે? આપણે જાણીએ છીએ આપણે ખુશ થઈ જઈએ તો પણ આપણા આપણી આંખમાં આંસુ આવે, આપણે દુઃખી હોઈએ તો પણ આપણી આંખમાં આંસુ આવે, કોઈ આપણી પ્રશંસા કરે ને આપણે જ્યારે ગર્વ અનુભવતા હોઈએ ત્યારે પણ આંસુ આવે, આપણે એકલા હોઈએ અથવા તો નિરાશ થઈ જઈએ ત્યારે પણ આપણી આંખમાં આંસુ આવતા હોય છે. તો વોટ ઇઝ અ ટીયર ફોર? અ ટીયર ઇઝ ફોર પેઇન, જોય, પ્રાઇડ, ડિસઅપોઇન્ટમેન્ટ, લોનલીનેસ. આ શબ્દો જો આપણે અગાઉ જોયેલા છે, ડિસઅપોઇન્ટમેન્ટ, નિરાશા, હતાશા, લોનલીનેસ, એકલતા. આપણે કાવ્યની વાત, કાવ્ય ભણતા હતા ત્યારે પણ જોયું હતું આ. સો ધ એન્જલ સેડ, ઇટ્સ અ વન્ડરફુલ ક્રિએશન. તમે જસ્ટ કલ્પના કરો, આવું કોઈ ક્રિએશન આપણે પોતે છીએ? ના, આ વિશિષ્ટ છે અને તે માત્ર ને માત્ર માતા છે. બાળકો, ગુજરાતીમાં આપણે ઘણી કવિતાઓ ભણીએ છીએ જે માતાના ગુણ ગાય છે, માતાની વિશેષતાઓ રજૂ કરે છે. જનનીની જોડ સખી નહીં જડે રેલોલ, આ કાવ્ય તમે ભણી ગયા છો, પાઠ્યપુસ્તકમાં પણ આવે છે, એને માણજો. હવે આપણે પ્રશ્નો જોઈએ. વોટ કેન અ મધર ડુ? અગાઉ આપણે આખો પેરેગ્રાફમાં એ વાત કરી છે. અ મધર કેન હીલ હર સેલ્ફ when she is sick, she can manage a child's bath, food, study, sleep without getting irritated, she can feed a family of 6 members only on 1/2 kilo of cabbage. આપણે જોઈ લીધું છે. What did the angel find when he moved his finger across the cheek of the mother? When the angel moved his finger across the cheek of the mother, he found that her eyes were leaking. Next question, what did the Lord say about the leaking of the eyes? The Lord said about the leaking of the eyes that it must be a tear and it was a miracle. What is a tear for? A tear is for pain,
joy, pride, disappointment, loneliness, etc. Chelo prashna joye, what according to the Lord is a miracle? According to the Lord, the leaking of the eyes without his putting a tear in the model was a miracle. બાળકો અહીંયા આ પાઠ પૂરો થાય છે, પણ આ પાઠમાં રહેલી ભાવનાઓને આપણે હંમેશા યાદ રાખીશું. આ પાઠમાં વર્ણવેલા માતાના જે ગુણો છે તે આપણે હંમેશા યાદ રાખીશું, અને આપણે આપણી માતા સાથે જ્યારે અમુક ગેરવર્તાવ કરીએ ત્યારે આ યાદ કરી અને આપણી જાતને સુધારવાનો પ્રયત્ન કરીશું કે માતા ખરેખર શું છે તે અહીંયા આપણને સમજાવવામાં આવ્યું છે. ઈશ્વરે માતાની રચના કરી તો માતા કેવી આપી છે આપણને તે આપણે સમજીશું. ઘણી વખત માતા આપણી પર ગુસ્સે પણ થતી હોય તો તેની પાછળ રહેલા તેના કારણને સમજવા પ્રયત્ન કરીશું, અને માતાને આપણે માન આપતા રહીશું. આ પાઠ અહીંયા પૂરો કરીએ છીએ. ફરીથી વિડીયો જોઈ અને પ્રશ્નોના જવાબ લખવાનો પ્રયત્ન કરજો. લગભગ આ પાઠના પ્રશ્નો અથવા તો શોર્ટ નોટ આવે જ છે પરીક્ષામાં, એટલે ખાસ શોર્ટ નોટ્સ તૈયાર કરજો. અસ્તુ, થેન્ક યુ.